नजर महत्वना समाचार पर करिए। सौप्रथम बात करिए वडाप्रधान नरेंद्र मोदी नी। वडाप्रधान नरेंद्र मोदी ट्वीट करीने शुभेच्छाओ पाठवी छे। दरेक परिवारजनों ने दिवाळी पर्वनी शुभकामनाओ पाठववामां आवी। वडाप्रधान नरेंद्र मोदी सरहद पर जवानों साथे दिवाळीनी उजवणी करी। हिमाचल प्रदेशना लेपचामां जवानों साथे दिवाळी मनावी। महत्वनुं छे के दिवाळीनो पर्व छे आजे। दरेक व्यक्तिओ पोताना घरमां दिवाळीनो पर्व मनावता होय छे त्यारे वडाप्रधान नरेन्द्र मोदीए जवानो साथे दिवाळीना पर्वनी उजवणी करी। हिमाचल प्रदेशमां वडाप्रधान नरेन्द्र मोदीए दिवाळीनी उजवणी करी। વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંજય યાદવ આપણી સાથે જોડાઈ ગયા છે। જે જણાવશો ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જવાનોની સાથે ઉજવણી કરી છે, કેવી રીતે આ ઉજવણી કરવામાં આવી? देखिए निश्चित तौर पर प्रधानमंत्री नरेंद्र मोदी हर दीपावली के साथ ही एक दीपावली मनाते हैं और ये पहले से एक तरह से तय कार्यक्रम होता है जिसमें प्रधानमंत्री नरेंद्र मोदी कहीं न कहीं वो जवान जो कि देश की सीमा पे लगातार सुरक्षा में तैनात रहते हैं उनके साथ मना करके एक मैसेज देना चाहते हैं कि एक तरफ जहाँ पूरा देश दीपावली में मशगूल होता है उसी तरह से जवान जो कि अपने घर परिवार से दूर रहते हैं उनके साथ प्रधानमंत्री नरेंद्र मोदी दीपावली मनाते एक खास मैसेज देने की कोशिश हर बार करते हैं। ये कोई पहली बार नहीं है लेकिन इस बार वो हिमाचल प्रदेश के लेपचा में जवानों के साथ दीपावली मना रहे हैं और साथ ही साथ उन्होंने देशवासियों के लिए इस दीपावली के पर्व पर ट्वीट करके बधाइयां दी और खुशियों की कामना की। इस तरह से कह सकते हैं कि प्रधानमंत्री नरेंद्र मोदी एक बार फिर जवानों के साथ ये दीपावली जो है मना रहे हैं। जी अजय आभार समग्र माहिती बदल। तो वडाप्रधान नरेंद्र मोदीए ट्वीट करी समग्र देशवासीओने पण शुभेच्छाओ पाठवी छे दिवाळीनी अने साथे ज जे जवानो छे सरहद पर तेमनी साथे दिवाळी पर्वनी उजवणी पण करी हती। આજે દિવાળીનો પાવન પર્વ સંદેશ ન્યૂઝ તરફથી આપ તમામને દિવાળીની હાર્દિક શુભકામનાઓ। સમાચારની શરૂઆત કરી દિવાળીના પર્વ પર ચોપડા પૂજનનો ખાસ મહિમા રહેલો છે ત્યારે મેમનગરમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે ચોપડા પૂજન કરવામાં આવ્યું। તો રાજકોટમાં વેપારીઓએ સામૂહિક ચોપડા પૂજન કર્યું। સોની વેપારીઓ ઉદ્યોગકારોએ વિશેષ ચોપડા પૂજન કર્યું। વેપારીઓ હિસાબ રાખવા આજના દિવસે કરે છે ચોપડા પૂજન। લક્ષ્મીજીની સાથે સરસ્વતી દેવીની પણ પૂજાનું ખાસ મહત્વ રહેલું છે। વેપારીઓ ધંધા રોજગારમાં પ્રગતિ સાથે પૂજન અર્ચન કરતા હોય છે તો કેટલાક વેપારીઓએ લેપટોપની પણ પૂજા કરી। આજે દિવાળીનો પાવન પર્વ છે ત્યારે તમામ વેપારીઓ આજે ચોપડા પૂજન કરતા હોય છે। ક્ષેત્રે માં લક્ષ્મીની કૃપા બની રહે તેવા ઉદ્દેશ્ય સાથે વેપારી વર્ગ છે જે ચોપડા પૂજન કરતો હોય છે જ્યારે મેમનગર ખાતે પણ વેપારીઓ ભેગા થઈને સમૂહમાં ચોપડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે। ટેકનોલોજીની સાથે જેમ સમય બદલાયો છે ત્યારે હિસાબી કિતાબી ધોરણે ચોપડાના આયોજન સાથે લેપટોપની પણ પૂજા છે તે વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે। મોટી સંખ્યામાં વેપારીઓ સમૂહમાં ભેગા થઈને સ્વાતિ નક્ષત્રમાં ચોપડા પૂજન છે તે કરી રહ્યા છે। આજના દિવસનું કેટલું મહત્વ રહેલું છે, વેપારી વર્ગ છે શું કહી રહ્યા છે એમની સાથે જાણીએ આજના દિવસે ચોપડા પૂજનનું કેટલું મહત્વ રહેલું છે। આજે સૌ અહીંયા વેપારીઓ પોતપોતાના ધંધાના પ્રગતિ અને બરકત માટે દર વર્ષે અહીંયા આગળ દરેક જ્ઞાતિના ધર્મના લોકો એકસાથે મળી અને ચોપડા પૂજન કરતા હોઈએ છીએ, જેમાં વિધિવત રીતના બધા ગણેશ ભગવાન તથા લક્ષ્મીજીનું પૂજન થાય છે અને બધા પોતાના ધંધાને પ્રગતિ માટે સૌ ભેગા મળીને પૂજન કરીએ છીએ। દર વર્ષ કરતાં આ વર્ષ વધારે સારું રહે એને લઈને કેટલી પ્રાર્થના વેપારી વર્ગ દ્વારા કરવામાં આવી છે, કારણ કે ઘણા ચઢાવ ઉતાવળ વેપારીઓએ પણ જોયા છે? દર વર્ષની જેમ જનરલ પહેલાં કરતાં કોરોનાના 3-4 વર્ષથી ધંધાના બધા ધંધાઓના મંદી હતી જેથી કરીને પોતાના ધંધા સારી રીતના નહોતા ચાલી શકતા, પણ આ વર્ષે કંઈક અલગ છે, બધાના ધંધા બહુ સારી પ્રગતિ કરી રહ્યા છે એમ આ પૂજન કરી અને હજુ આનાથી બી વધારે સારા બધાના ધંધા સારા ચાલે એ રીતના બધાની અહીંયા આગળ સમૂહ પૂજન કરી અને પોતાના કોમ્પ્યુટર હોય અત્યારે ટેકનોલોજી વાઇઝ પોતાના ચોપડા કોમ્પ્યુટરનું પૂજન કરી અને બધા પોતપોતાના ધંધાને આગળ વધારવા માટેનું પૂજન કરતા હોઈએ છીએ। આજના દિવસે ધનલક્ષ્મીની વર્ષાની સાથે સાથે ગણેશજીની અને સરસ્વતીજીની કૃપા બની રહે તેવા ઉદ્દેશ્ય સાથે અમદાવાદના મેમનગર ખાતે વિશાળ મોટી સંખ્યામાં ચોપડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે। કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્ય ચૌહાણ સંદેશ ન્યૂઝ અમદાવાદ।
तो दिवाळीनो पावन पर्व ज्यारे चोपड़ा पूजनु खास महत्व आज रहेलू हो धंधा में बरकत बनी रहे आना दिवसों आना आखू वर्ष सारूँ रहे धंधा में चोपड़ा पूजन करतु हो साथ सरस्वती माता ने गणेश जी आज दिवसे खास पूजा अर्चना करती हो तो न अमदावाद परंतु आखा राज्य में तमाम वेपारी दिवाड़ी दिवसे चोपड़ा पूजन करता हो हिसाब किताब जो आखा वर्ष धंधा में थत हो आ चोपड़ा में लखात हो चोपड़ा पूजन आज थी आ नवा चोपड़ा आखा वर्ष नो हिसाब वेपारी लगता हो तो दिवाली ना दिवसे खास चोपड़ा पूजन नो महत्व रहेलू छे। આજે દિવાળીનો દિવસ છે અને આવતીકાલથી વિક્રમ સંવતનું નવું વર્ષ શરૂ થવાનું છે એટલે વેપારીઓ ઉદ્યોગકારો છે તે ચોપડા પૂજન કરતા હોય છે સવારના 9 વાગ્યાથી રાજકોટના અલગ અલગ વિસ્તારો જ્વેલરી શોપ કારખાના ઉદ્યોગોની અંદર ચોપડા પૂજન છે તો રાજકોટના કાલાવર રોડ સ્થિત સંસ્થા ખાતે સામૂહિક ચોપડા પૂજનનું પણ આયોજન કર્યું છે અહીંયા 1000 કરતાં વધુ વેપારીઓ અગ્રણીઓ છે પોતાના નવા વર્ષના ચોપડાને લઈને અહીંયા પૂજન કરવા માટે આવ્યા છે આપણે તેમની સાથે જ વાત કરીએ કારણ કે આ એક પરંપરા રહી છે શું કહેશો શું નામ છે આપનું તુષારભાઈ જાદવ જાદવભાઈ ચોપડા પૂજન આપ કરો છો આમ તો આપણી ગુજરાતી સંસ્કૃતિની પરંપરા છે તમે કઈ રીતે જુઓ છો આ એક આપણી સનાતન વૈદિક પરંપરા છે જે આપણે વર્ષોથી રામ ભગવાનના સમયથી પણ આ બધી ચાલી આવે છે તો મેં આપણાથી આ ધંધા અને રોજગાર છે એ બધામાં વૃદ્ધિ થાય છે એના માટે આ બધી વૈદિક પરંપરા છે ચોપડો લખવો અને ખાસ તો નવા વર્ષના શુભ મુહૂર્તની અંદર લાભપાંચમની અંદર મુહૂર્ત કરવામાં આવે છે તેમાં શું લખવામાં આવે છે લખવામાં આવે છે કે મહારાજ તમે સાક્ષાત આ આપણા ધંધા રોજગાર છે એમાં તમે પણ પ્રગટ રૂપે રહેજો તમે પણ અમારા ભાગીર થતા દો કે જેથી તમારે અમારા ધંધો છે એમાં વૃદ્ધિ થાય એના માટે તમે પણ ભાગીદાર છો બિલકુલ તો આપણે બીજા વેપારીની સાથે પણ વાત કરીએ ચોપડા પૂજન કરવામાં આવે છે એક પરંપરા છે તમારા મતે આનું મહત્વ શું છે મારું નામ પરેશ રાજવીર છે અહીંયા અમે અક્ષર પુરુષોત્તમ મહારાજની હાજરીમાં તથા પૂજ્ય સંતોને હાજરીમાં ખૂબ જ ધાર્મિક વિધિથી અમારું ચોપડા પૂજન તેઓ દ્વારા સંપન્ન કરવાની અમને પ્રોસેસ કરાવવામાં આવે છે વિધિ કરાવવામાં આવે છે જેનું અમને ખૂબ જ મહત્વ છે આ ચોપડા તથા અમારું લેપટોપ જે અમે અમારા ધંધાના પ્લેસ ઉપર રાખીએ છીએ જેનાથી અમારા ધંધામાં ઉત્તરોત્તર પ્રગતિ થતી જ અમને જોવા મળી રહી છે અને આ જ પરંપરાથી અમારા બાળકો પણ આગળ વધશે તેવી તમને આશા છે ચોપડા પૂજનની આ પરંપરા છે ને આ પરંપરા વૈદિક કાળથી ચાલતી આવે છે મૂળ તો ચોપડા પૂજન એટલે કે શારદાનું પૂજન છે માં સરસ્વતીની કૃપા વર્ષે નવા વર્ષે જ્યારે વેપાર શરૂ કરવામાં આવે ત્યારે શ્રી સવા લખવામાં આવે છે એટલે કે સવાયો વેપાર થાય એક રૂપિયાની સામે 25 પૈસાનું જે શાસ્ત્રોક અને ધાર્મિક વિધિ મુજબનું જે ફળ હોય છે તે મળવું જોઈએ લક્ષ્મીજીનું નામ લખવામાં આવે છે શ્રી ગણેશનું નામ લખવામાં આવે છે કારણ કે વિઘ્નહર્તા ગણેશજી મહારાજ છે તમામ વિઘ્નો વેપારના વિઘ્નો હરી લઈ અને ત્યારબાદ ચોપડાની શરૂઆત તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી શુભેચ્છાઓ પાઠવી છે દરેક પરિવારજનોને દિવાળી પર્વની શુભકામનાઓ પાઠવી છે પ્રધાનમંત્રી मैं सभी देशवासियों को हार्दिक शुभकामनाएं देना चाहूँगा कि वह अपने परिवार के साथ खुशी से दिवाली मनाएं और हम सरहद पे रह के ये देश के साथियों साथ दिवाली मना रहे हैं हमें पूरब अपने परिवार की तरफ से और अपने मीडिया कर्मियों को बधाई देते हैं वह हमारे पास इतनी सर्दी में पहुँचे हैं इनके लिए हम इनके धन्यवाद देना चाहता हूँ तो यहाँ पे अपने यूनिट के साथ તો ભાવનગરમાં સફાઈ કામદારના પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે 48 કલાક બાદ પણ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે માંગ પૂરી ન થાય ત્યાં સુધી પરિવારજનો મૃતદેહ નહીં સ્વીકારે મનપાના સફાઈ કામદારોનો પણ કામથી અળગા રહી વિરોધ છે વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર દવે અમારી સાથે જોડાયા છે મયુર માંગ પૂરી ન થાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારે અને પરિવારજનો સતત વિરોધ ઉપર ઉતરી આવ્યા છે પરિવારજનો દ્વારા હાલ અત્યારે હોસ્પિટલમાં
घटना ने 48 કલાક જેટલો સમય વીતી ગયા છતાં લાશનો જે તે સ્વીકાર કરવામાં આવ્યો નથી। પોતાની વિવિધ માંગણીઓ સાથે પરિવારજનો અને સંબંધના લોકો છે તે એકઠા થયા છે અને ઉપરાંત કહી શકાય કે ભાવનગર મનપાના જે સફાઈ કામદારો છે તે પણ સફાઈથી અળગા રહીને વિરોધ કરી રહ્યા છે। ત્યારે કહી શકાય કે હાલ ભાવનગર શહેરમાં સફાઈ નથી હોતી, ચારે તરફ ગંદકી છે તે જોવા મળે છે। સહી છે ભાવિ, આભાર માહિતી માટે।